વલભીપુરની સરકારી વિનયન કોલેજના વિદ્યાર્થીઓએ એનસીસી યુનિટ શરૂ કરવાની માંગ અર્થે કુલપતિને રજૂઆત કરી હતી। વલભીપુરની સરકારી વિનયન કોલેજમાં એનસીસી યુનિટ શરૂ કરવા માટેની એનસીસી અધિકારીએ મંજૂરી પણ આપી છે, પણ કોલેજમાં સ્ટાફ અપૂરતો હોવાનું બહાનું બનાવી એનસીસી યુનિટને શરૂ કરવા માટે કોલેજ તૈયાર નથી। તેવા સમયે વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષામાં એનસીસી વિશેષ ગુણની વંચિત રહેવું તેમજ આર્મી ભરતીમાં એનસીસીના કારણે સ્પેશિયલ કોટામાં સમાવેશ થઈ શકે તેમ ન હોવાને લઈ વિદ્યાર્થીઓ દ્વારા એમ કે ભાવનગર યુનિવર્સિટીના કુલપતિને રજૂઆત કરી એનસીસી યુનિટને શરૂ કરવાની માંગ કરી હતી। હું પ્રતિક દિલીપ પેલંગાળિયા વલભીપુર સ્થિત સરકારી વિનયન કોલેજમાં અભ્યાસ કરું છું। અમારી કોલેજને એનસીસીનો લાભ મળવા પાત્ર છે, પરંતુ શાળા કોલેજ કેમ્પસના અભાવ અને સ્ટાફના અભાવને કારણે અમારા પ્રિન્સિપાલ આનો વિરોધ કરે છે। જો એનસીસી કેમ્પ થાય તો તેનો તમામ વિદ્યાર્થીઓને નજીકના ભવિષ્યમાં ફાયદો થાય એમ છે। તમામે તમામ કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ વિદ્યાર્થીઓને આનો ફાયદો થાય થવા પાત્ર હોય છે। આની રજૂઆત અમે આજે ભાવનગર યુનિવર્સિટીના કુલપતિ સાહેબને કરી છે। જો આની ઉપર કોઈ પણ કાર્યવાહી નહીં થાય તો નજીકના ભવિષ્યમાં અમે આંદોલન કરવા પણ તૈયાર છીએ। મારું નામ ચૌહાણ કૃષ્ણ અતુલભાઈ છે। હું વલભીપુરથી ગવર્મેન્ટ આર્ટ્સ કોલેજમાં એસવાય બીએમાં અભ્યાસ કરું છું। અમારો પ્રશ્ન એ છે કે અમારે એનસીસી જોઈતું છે, બધા વિદ્યાર્થી એક્સાઇટેડ છે કે અમારે એનસીસી જોઈતું છે અને અમારા પ્રિન્સિપલ ના પાડે છે। સરકાર ગ્રાન્ટ પાસ કરી દીધી છે, અમારે રેન્કમાં નંબર પણ આવી ગયો છે, પણ જે અમને લાભ મળવો જોઈએ એની પ્રિન્સિપલ ના પાડે છે। પ્રિન્સિપલનો સવાલ એ છે કે બિલ્ડિંગ નથી કે સારું કોઈ મેદાન એવું નથી, પણ એનસીસી વાળા એ બધું અગવડતા ઉપરાંત અમને એનસીસી શીખવા આપતા હોય તો આ પ્રિન્સિપલને એનો વિરોધ હું કામ કરવો પડે? લિખિતમાં આપી દીધું છે કે અમારે એનસીસી જોઈતું છે તો અમારો અધિકાર અમને મળવો જોઈએ।